ઉનાળામાં આગની ઘટનાઓ રોકવા માટે અને આગ લાગ્યા બાદ તાત્કાલિક આગ પર કાબુ મેળવાય તે માટે ફાયર વિભાગ દ્વારા આગોતરા આયોજનો કરાઈ રહ્યા છે, ત્યારે ફાયર સેફટી ન રાખનાર હોસ્પિટલો, શાળાઓ, ટ્યુશન ક્લાસીસ, દુકાનો અને કોમ્પ્લેક્સો સામે લાલ આંખ ફાયર વિભાગ દ્વારા કરાય છે અને બુધવાર બાદ ગુરુવારે પણ ફાયર સુવિધા ઊભી ન કરનાર હોસ્પિટલો, દુકાનો અને કોમ્પ્લેક્સને સીલ કરાયા હતા. સુરત શહેરમાં સતત બીજા દિવસે એટલે કે ગુરુવારે પણ ફાયર વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાયર સેફટીનો અભાવ હોય તેવી હોસ્પિટલો અને કોમ્પ્લેક્સની દુકાનોમાં સીલ કરવાની કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવી હતી, જેને લઈને શહેરભરમાં ફફડાટ ફેલાયો છે. અગાઉ નોટિસ ફાયર બ્રિગેડ દ્વારા અપાઈ હોવા છતાં ફાયર સેફટીના મુદ્દે કોઈ કામગીરી ન કરનારી 32 જેટલી હોસ્પિટલ, દુકાનો સહિતના કોમ્પ્લેક્સને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કતારગામ, ભટાર, રાંદેર, લીંબાર, ડિંડોલી જેવા અલગ અલગ વિસ્તારોમાં ફાયર સેફટીની સુવિધા ન હોય ત્યાં સીલની કામગીરી કરી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલ અને શોપિંગ કોમ્પ્લેક્સોમાં ફાયર સેફટીના અભાવને લઈને નોટિસ ફટકારી હતી, છતાં ફાયર સેફટી યોગ્ય રીતે કરવામાં આવી ન હતી. સુરતમાં અને રાજ્યમાં સમય અંતરે હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવતી રહી છે. એવા સમયે દર્દીઓને જીવ ગુમાવવાનો વખત આવતો હોય છે. હોસ્પિટલના સંચાલકોની બેદરકારીને કારણે દર્દીઓને પોતાનો જીવ ગુમાવવો પડે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે, જેને ધ્યાનમાં રાખીને સુરત ફાયર વિભાગે શહેરભરમાં આ કામગીરી શરૂ કરી છે.